રાજુલા નગરપાલિકા વિસ્તારની અંદર ફ્લેગમાં જ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એનું કારણ એવું છે કે પ્રાંત અધિકારી રાજુલા તરફથી 22 તારીખના રોજ જે કોમર્શિયલ દબાણો જે રોડ રસ્તા ઉપર થયેલા છે એ દૂર કરવા માટેની તારીખ નક્કી કરવામાં આવેલી છે. જે અન્વયે રાજુલા નગરપાલિકા ચીફ ઓફિસર અને એમના નગરપાલિકાના વહીવટીતંત્ર મામલતદારશ્રી દ્વારા બધાને નોટિસ પાઠવી દેવામાં આવી છે અને એમને પોતાનું દબાણ સ્વૈચ્છિક હટાવી દેવા માટે 22 તારીખ આપવામાં આવી છે અને 22 તારીખના રોજ બંદોબસ્ત માંગવામાં આવેલો છે. એ અન્વયે આજે રાજુલા શહેરની અંદર જુદા જુદા માર્ગો ઉપર 5 PI 7 PSI અને 200 માણસોનો ફ્લેગ માર્ચ રાખવામાં આવેલી છે અને ફ્લેગ માર્ચ પૂર્ણ કરવામાં આવી છે. એ પાછળનો હેતુ એવું છે કે જે લોકોનું દબાણ છે, નોટિસ છે, જેમને મળી ગઈ છે એ શાંતિથી પોતાની રીતે પોતાનું દબાણ સ્વૈચ્છિક રીતે હટાવી લે જેથી અમને કોઈ નુકસાન ન થાય. અને સાથે સાથે એ પણ સંદેશ આપવાનો છે કે 22 તારીખના રોજ દબાણ દૂર કરતી વખતે કોઈ પણ વ્યક્તિ પોલીસ સાથે ઘર્ષણમાં ઉતરશે અને કાયદો વ્યવસ્થા કથળે એવી કોઈ પણ પ્રવૃત્તિ કરશે તો બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. 22 તારીખના રોજ આથી પણ વધારે બંદોબસ્ત રાખેલ છે કારણ કે પ્રાંત અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને આ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. ઘણા સમયથી દબાણ દૂર કરવાની વહીવટીતંત્ર દ્વારા કવાયત ચાલુ હતી. ફરી વખત આપ સૌના માધ્યમથી હું જેઓને ગેરકાયદેસર દબાણ છે એમને વિનંતી સાથે એક વખત જણાવીએ કે વહીવટીતંત્ર તરફથી જે નોટિસ આપવામાં આવેલી છે એ નોટિસનું પાલન કરી અને પોતાનું દબાણ જે છે એ સ્વૈચ્છિક હટાવી લે તો એમના સામાનને એમની મિલકતને કોઈ નુકસાન થાય નહીં. અન્યથા કોઈ એવું મનમાં વિચારતા હોય કે તે દિવસે પોલીસની સાથે ઘર્ષણ કરશું, દલીલ કરશું, એ કોઈ સંજોગોમાં કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ચલાવી લેવામાં આવશે નહીં. એટલે આ મહેરબાની કરીને બધા પોતપોતાની જે દબાણો છે એ હટાવી લે. સાથે સાથે ઘણાના મગજની અંદર એવું હોય છે કે રાજુલા શહેરમાં રેલવે બંધ પડેલી છે, એની મિલકત આવેલી છે, તો ઘણાને એવું છે કે આપણે નગરપાલિકામાંથી હટાવી અને રેલવેની હદમાં જતા રહેશું. તો એ પણ બધાને જણાવવા માગું છું કે રેલવે પોલીસ પણ કાલે આવે છે એટલે રેલવેની અંદર પણ કોઈની મિલકત જઈ શકે એમ નથી. તો એવા કોઈ પેલા વહેમમાં નહીં રહે કે ભાઈ નગરપાલિકા વિસ્તારમાંથી હટાવીને આપણે રેલવેનું જે ગ્રાઉન્ડ પડેલું છે એમાં જતા રહેશું. રેલવે પોલીસ પણ સાથે જ છે અને એ લોકો પણ દબાણ એ રેલવેમાં થયેલું દબાણ દૂર કરવા માટેની કાર્યવાહીમાં વહીવટીતંત્રની સાથે છે. ફરી એક વખત રાજુલાના નગરજનો શાંતિપ્રિય, સૌમ્ય વાતાવરણ, ભાઈચારાથી કેળવાયેલા લોકો છે અને જેઓ એ દબાણ દૂર કર્યું છે એ સ્વૈચ્છિક દબાણ દૂર કરી લે એમાં જ એમને સારું છે, એમની મિલકત એમાં સચવારી એમ છે, અન્યથા કાયદો કાયદાનું કામ કરશે. ખાસ કરીને જે મેઇન ટ્રાફિકને નડતરરૂપ રસ્તા ઉપર ઘણી કેબિનો ઘણા વર્ષોથી છે, આ અંગે અવારનવાર રજૂઆતો થાય છે જેને લીધે વહીવટીતંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે કોઈ પણ દબાણ હશે રસ્તાના ટ્રાફિકને નડતરરૂપ છે એ તમામ આપણે હટાવવાની કાર્યવાહી 22 તારીખે કરવાની છે. એમાં કોઈ પણની સેહશરમ રાખવામાં આવશે નહીં. હશે એનો સર્વે કરીને એ પણ આપણે હટાવવાની કાર્ય